જય શ્રી કૃષ્ણ અને જય સીતારામ. તો કેમ છો બધા? મજામાં ને? વાંધો નહીં બાપલી, મજામાં રહેવાનું હોય આપણે તો. અને જો સવારમાં અમે આવી ગયા છીએ મશીને, અને આજ ચાલુ કરવાનું હોય ને. કાલે રિપેરિંગ કર્યું હતું એટલે કાલ તો વ્લોગ નહોતો બનાવ્યો આપણે. કાલ જે વ્લોગ અપલોડ છે ને પરમ દિવસનો હતો, અને કાલ તો બધી હડાહડ હતી એટલે પછી આપણે વ્લોગ ન બનાવી કે સામાન ને વામન ને બધું લાવવાનું હતું ને, એટલે પછી અત્યારમાં થોડુંક જે મશીનમાં ગયેલા નાખવાનું છે. અને આ પટ્ટીનું બાંધવાનું હોય, લાઈન તૂટી ગઈ એટલે. રામ રામ બધાને, કેમ છો? બધા મજામાં ને? જો અમે પણ અત્યારે આવી ગયા મશીનમાં. આ બધું કાંઈ હમ કરાવ્યું નહીં, અને અત્યારે જો પટ્ટીનું બાંધવાનું હોય થોડો ખીચ્યો ને એટલે અહીંયા હમું કરાવ્યું. આમાં પાણી નીકળતું હતું. હા ધુમાડિયામાં એ બધું હમું કરાવ્યું ને અહીંયા ફૂટવાલ ફાટી ગયો છે. જો પટ્ટી બાંધવાની ને ફાટી ગયો. હા અહીંયા પટ્ટી બાંધવાની છે, અને પાણી ટપકે છે અહીંથી. અહીં ગેલનથી પાણી ટપકે છે, એટલે એ બધું રિપેરિંગ કરવાનું છે. અત્યારમાં એ બધું હમું કરવાનું છે. હા અત્યારમાં બધું કામ કરી લઈએ પછી ચાલુ કરી દઈએ, કારણ કે નંગો મોડ છે ને તો પલળ છે નહીં, પાણી આટલું જાય છે મારે. જો હા એના પટ્ટી બાંધેલી તો હતી જ નથી હતી. તૂટી જઈ ઠાળી જઈ ખરી. પાણી ઘણું જાય નહીં. પાણી તો સારું જીરું પાકી જાય ત્યાં સુધી પાણી આવશે નહીં. સારું પણ પાણી તો ટોપ રહે. I know you told your friend you're not okay, and tell me what's wrong and why you never said. હવે મશીન મળે આપણે બધું કમ્પ્લીટ કરી નાખ્યું ને હવે બાંધી દીધું. અને હવે માર દે હેન્ડલ, અમારે મેડમની હેન્ડલ મારે છે એટલે ચાલુ કરે. ફેરાય હશે પગ પાછો રાખ, પાછું ફરા નહીં હોય. રવા દે તો મશીન જ માન ફેરવી કહન. ચાલુ કઈ નાખ્યા બધા બૈરાથી. આ ઓલી ગેલમ ભરી છે ને એટલે થોડુંક ટાઈટ છે. તમે ચાલુ કરો તો તમારી ના ચાલશે. ફૂલ કરીને અંડા એક કોલે લો. પણ આ લાઈન સાઈલ ને છોડેલી આમ ચમ થાય કીધું. હે સાઈલ છોડેલી નથી. હવે બીજી ચાલુ કરીને આવતા રહે ને પાણી આ બાજુ જાય છે. એડાવાળા ખેતરમાં પાવાનું આપણે એડામાં પાણી. અને આટલી એડી કાપી હતી એમ. આ પહેલી દાન કાપી હતી અને ઓલી લીલી દેખાય બીજી દાન કાપી. એરંડા જોવાના ફૂકાવા મીંડા હાવરીતા થઈ ગયા. શું પ્રોબ્લેમ થાય ખબર પડતી નથી માણસો. એરંડા સારા હતા ને કે પાણી એ ટાઈમે આપ્યા છે, પણ તોય ફૂકાઈ જાય માજે. કપા ભેગા નાખ્યા. જો આ બધા આને પર વધારે ફૂકાણા ઓલી. અને આ બાજુ તો હઈ જ છે, વ્યવસ્થિત છે થોડા, પણ આ બાજુ રહે ને વૈદ્યા નહીં અને ઝીણા રહ્યા. આમાં પાણી આજ ચાલુ કરવાનું હોય, સામે સુધી બતાવી દેવાનું હે.
જો આ બાજુ વધ્યા જ નથી, કપા જેવડા જેવડા માન રહ્યા. આ કપા છે આપણો, કઈ રીતનો ફૂટ્યો છે. જીરું નીંદવા તો મિત્રો જો હવે અત્યારે વાગ્યા 12:30 અને આ થોડા પડદા પાયા છે, કારણ કે પાણી બહુ ખાતું નથી, કારણ કે 15-20 દાડા ઉપર થઈ ગયું પાયું. એડા જો સુકાઈ ગયા, જો આવી રીતે સુકાણા એડા બધે સૂકી ગયા ને આમાં આના સાલ એડા થાય ને બદલે એડા હતા સારા અને સુકાઈ ગયા છે. અને જો આ આટલા પડદા ઓલા શેઠે છે ને આટલું પાયું છે, ઓલો ખોપો દેખાય છે આટલું પાયું છે. અને ખડે વધારે છે ને એટલે પાણી બહુ ખસ્યું નહીં. આવું રીતે મોલ સુકી જાય પણ આમાં શું ખેડૂત કરે, આમાં આવું કંઈક છે. આપણે જવાનું હવે ચા પાણી કરવાનું જમવા માટે. પાણી અહીંથી તો પછી આ બાજુ જાય છે, પણ નાખું વાળીને પછી જાવી જાઓ. આમાં જાય આડાવડા નાકા બાંધેલા હોલસેરા, આમાં જાય પાણી. આ પહોંચવા આવ્યું હવે તો હાલો. હાર્દિકની મમ્મી અહીંયા છે જીરુવાળા ખેતર, એટલે અહીંયા ચા પાણી જમી લેવી અને પછી પાછા આવી પાછા નાકું વાળી. તો મિત્રો જો હવે આપણે તો આવતા રહ્યા. હવે આ ખેતર ઓલું લીમડાવાળું ખેતર રહ્યું ને, અહીંયા આપણે પાણી હાલે છે. અને અત્યારે આવ્યા છીએ આપણે ચા પાણી કરવા. અહીંયા અમારા મેડમ જે બધી વ્યવસ્થા કરે છે ચાની. એવું કઈ વાંધો નહીં, આપણે પી લીધો છે. અને અમારે હાર્દિકભાઈ શું કરો છો? પાણી પીવો છો? હાલો ફટાફટ આપણે ચા પાણી કરી લેવી. હા હા તો તારે પીવાનો એટલે હું આવ્યો. મારા વાટે પર તું ચા પીધા વગેરે એટલે તાર પીવાનો હાર્દિક? આપણે